લંડન થી આવતા જ પૈડા નતા ખુલતા પ્લેન ને, મુંબઈ માથે ફરે હો. અને હું તો, આપણે તો શું કેવું એમાં, આપણે તો અંગ્રેજી સમજી નહીં, એટલે ડરે નહીં. જેટલી સમજણ એટલો ડર, એટલી બીક એટલી ઉપાધિ, એટલે બધા રોવે. મેં કીધા બધા રોવે શું કામ, એ ભાઈ મને કે તમે સાંભળતા ના કરો ના, હું શું મને કે પાયલોટ કરો નો કહે છે પૈડા નથી ખુલતા. હું કહું પૈડા ન ખુલે કે એ થોડો કોઈ હેઠે ઉતરી ત્યાં તાણવા જાય, ન ખુલે. મેં કીધું એ પ્લેન છે, પ્લેન એટલે પ્લેન છે હાવ, એમાં ખડબસડું નો એ થાય. મેં કીધું હવે આ કરશે હું એ ભાઈ, મને કે એક કલાકનું પેટ્રોલ છે, એટલે પેટ્રોલ બળી જાય ને, જેથી કરીને જાજુ પેટ્રોલ હોય તો બોલે હાવ પેટ્રોલ બળી ગયેલું હોય, અંદર ખાલી ટાંકી હોય તો વિસ્ફોટ ઓછું થાય, અને હેઠે એવો ચીકણો પદાર્થ રનવે ઉપર નાખી દે, બે બાજુ ફાયર બ્રિગેડની ટીમો મૂકી દે, અને એમાં જચ્યા બસ્યા જાય બસાય. મેં કીધું આમાં મૂર્ખાય કહેવાય, આપણને મોકો મળ્યો મરવાનો. મને કે કેમ, મેં કીધું રોજ બહાર રખડીએ, વાહનમાં મરીશું તો વધી વધીને 2 કરોડથી વધારે વીમો નહીં મળે. આપણે જે ઉતાર્યા હોય એટલે જ મળે ને. મેં કીધું પ્લેનમાં મરીએ તો આ કંપની જ આપણને 5 કરોડ આપે, અને વાદા વગાડીને મરી જાવ તો 5 કરોડ ભેગા થવાના નથી. એ સીધા વાઇટ, સીધા વાઇટ બદલી એકો. અને બીજી વાત, આપણે મેં કીધું અહીંયા આપણે આપણે જે જગ્યાએ ભટકાણા હોય ખટરાય રે, તો ખટરાના સમાચાર કેટલા સુધી આવે, આખા જિલ્લા પૂરતા વધી વધીને આપણી ગુજરાતી 2-3 ચેનલમાં, હિન્દીમાં ન આવે. પણ જો મેં કીધું પ્લેનમાં મરી તો તમામ મીડિયા, ભારત કે નામી કલાકાર વો ભી જા રહે થે પ્લેન ને. એ મરો તો હમાસાર હારા બને એવા તો મરજો. હકીકત તમે કોને અરે ભટકાવ ને તોય આબરૂ વધી જાય, મોટા માણા અરે ભટકાવી ને તોય આબરૂ વધી જાય. આ કૃષ્ણ અરે કંસ ભટકાણો ને એમાં એને ઓળખતા છે આ બધા, રાવણ રામ અરે ભટકાણા એટલે ને બધા ઓળખતા છે. આ ભેંસો આપણા રોડ ઉપર કેટલી વાર પીલાણી, કોઈ દી બીજા છાપામાં આવ્યું, ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં કોઈ દી આવ્યું, ઉના ગરાળ રોડ ગાંગડા માથે એક ભેંસ ને 3 બીજો ટેમ્પો અથડાણા, એવા હમાસાર કોઈ દી આવે નહીં. પણ એ જ ભેંસો સુરતના રનવે ઉપર ચડી અને સુરતમાં પ્લેન એરે ભટકાણી, દુનિયાના તમામ મીડિયા કેમેરા લઈને આવી, કેસે આવી રનવે પે ભેંસે, સાર વાગ્યા થાને આવી, કેમ કઈ પ્રગટિ ના ઉપેલી, હેલિકોપ્ટર ભેંસો ને ગોતવા આવ્યા. નગર એરપોર્ટ હોય કવડું, તોય 2 હેલિકોપ્ટર 2 દી બળ કર્યું, બિલ તો બનાવવા જ પડે. પાછા મીડિયામાં આવે, 3 દિન સે ભેંસો કો ઢૂંઢ રહે હે હેલિકોપ્ટર સે, દો ભેંસે મિલી હૈ કેમેરે મેં, 3 દિન કે પહેલે 3 દિખાઈ રહી થી, અભી 2 હી દિખાઈ રહી હૈ, તીસરી કહાં, ત્રીજી મરી ગઈ ચાલી દેખાય. ક્યાંક વાજબી તો રાખો ભલામણા, તમારે ગમે એમ કરીને પછી ધંધો જ કરી લેવા હોય તો પછી ભલે. મોટા રે ભટકાવતો આબરૂ વધે. ભાગવત શું કહે છે, મૃત્યુ કરતા શીખવાડે, રામાયણ છે એ જીવન જીવતા શીખવાડે છે, જ્યારે આ ભાગવત છે ને એ માણસને મરતા શીખવાડે છે કે તમારું મૃત્યુ કેવું હોવું જોઈએ. હે, અને એવું જ્યારે ભાગવતનો ગંગાનો પ્રવાહ, ગંગાના ધોધ જેવો પ્રવાહ અહીંયા હાલી રહ્યો છે, એ મારા બાપ મારો કહેવાનો અર્થ 2 દિવસ તમારી પાસે છે. અને એમાંય આજે એ જ વ્યાસપીઠ ઉપરથી ભગવાન કૃષ્ણનો જન્મ થયો છે. અરે કિશોરભાઈ, હકીકત કોઈ ભાગવતમાં બેઠો છું, જ્યાં જ્યાં ભાગવતના કથામાં મારા પ્રોગ્રામ છે ને, અત્યાર સુધીનો લગભગ રેકોર્ડ છે કે એ ઓટોમેટિક તારીખ તે દી જ આવ્યું હોય કે જે દી નંદ ભયો થયો હોય, ઓટોમેટિક. નકર આ તારીખ તો હજી બાપુ પત્રિકા નહોતી સપાણી, હમણાં જ મને પૂછ્યું મને કે કઈ તારીખ ખાલી છે, મેં કીધું 25 લખી નાખ, મારા ભાગ્યમાં જ નંદ ભયો આવે, જેથી કૃષ્ણ આવ્યો હોય એ જ દિવસે આવવાનો અવસર ભાગવતમાં મળે. કાલે શું થાય, 24 કલાક માણસ જીવવાનો છે, ફરી જાય છે, કોઈ એમ કે પલમાં શું થાય, કાંઈ ના ના, 24 કલાક તો રહી જ તે, અત્યારે અત્યારે મરી જાય ને તોય 24 કલાક રહી, હગાવાલાને બોલાવી લે ને આમ બોલાવી લે ને ઠાઠડીઓ બાંધી લે, 24 કલાક તો રહેવા ના, આયલી કે સીધે સીધે સમશેન ભેગા ન કરી દે કોઈ, 24 કલાક તો રાખે જ, એટલે કોઈ એમ કે તો ઘડી ભરકી ખબર નહીં, એમાંથી ઘણા ઊભા થયેલા દાખલા, મહાણે જાય માં ન્યાલી ખાપણ ખંભે નાખીને આવેલા છે ઘણા,
હાલો હાલો કે નથી ભાઈ બન્યું છે આવું જ્યાં વિજ્ઞાન હાલતા છે તો જ્ઞાન આગળ વિજ્ઞાન નું આવે જ નહીં પણ જેટલું દેવાય એટલું દેજો પહેલી વાત આ એટલે હું તમને હાવ મોજ કરાવવાનો છું અને એ મારી મોજ વિટામિન વગરની નહીં હોય હા ટેસ્ટથી નીચે ઉતરી જવું બાકી શબ્દથી અઠું નથી ઉતરવું મારું હાસ્ય છે પણ મારી બેન મારી માં ભાઈ બહેન સાથે બેઠા અને મર્યાદાને કોઈ આંચ ના આવે અને સાથે આનંદ આવી શકે એવું મારું હળવું હાસ્ય રસ હશે સાહેબ કોઈ મનોરંજનની ટીકા હું નથી કરતો પણ ઘણા હાસ્યરસ એવા હોય અરે હાસ્યરસ છોડો ઘણા કાર્યક્રમ એવા હોય કે માને દીકરો સાથે આવ્યા હોય તો દીકરાને એમ થાય કે માને ન લાવ્યો તો સારું હતું બાપ દીકરી બેઠા હોય તો બાપને એમ થાય કે મારી દીકરી ન લાવ્યો તો સારું હતું પણ અહીં બાપ દીકરી બેઠા હોય માં દીકરો બેઠા હોય બેન ભાઈ બેઠા હોય અને મર્યાદાને કોઈ આંચ ના આવે એટલે ખૂબ મેં કીધું એમ કે ભાઈ કીધું મોડા આવ્યા એનું વટક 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 વ્યાસ સાથે દેવું છે પછી ક્યાં છે આજુ હરિચંદ્ર રાજા જેમ અયોધ્યાની બજારમાં વેચાણે મોઠાની બજારમાં વેચાવ જાય ને તોય પાર આવે એમ નથી એનું કારણ કહો કે મેં પ્રોગ્રામના ખૂબ પૈસા લીધા બધે ગયો છું પણ એ એકે રૂપિયાનું મારા છોકરાનું જબલું નથી લેવાનું મોઠાના રૂપિયે માયા એના છોકરાના જબલા લેવાના કારણ કે તેથી જબલા પહેરાવડા હતા એમાં ઝૈલો તો નહીં ઝૈલો મોઠામાં નહીં એ નાનો કરો મારા ભરત એ મોઠાના જબલા પહેરેલા કહેવાનો મતલબ કે એ પૈસાની ગણતરી થતી હતી કારણ કે આયલી હું આખી રાત કેમ ગાડી હાંકતો ભાઈ માઇન્ડ માઇન્ડ પોગાડતો અમુક અમુક ને એમ અમુક અમુક તો કાસમાં દેખે ઊંધો લપડ જાય રાગ્યા રાગ્યા એટલે ભાઈ આને તો હરકો કરો તો કાને તો માઇન્ડ પોગાડે મારા દોડે બાંધો પડે આને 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 બાંધીને મૂકી દો પેટી વાયરે આને બાંધી દો એ જે લહેર કરી છે મોઠાની હું કેટલી મારે વાતો કરવી પણ હું કહું ને મને જ્યાં કંઈક થાય પણ વાત એ મૂળ વાતો પાછો ભાઈ આવું કે દિવસે ભાગવત ન ભૂલાય કારણ કે ગયાજી જાય અને એના પિતૃને મોક્ષ ન મળે ભાગવતની અંદર ત્રણ ભાગવતની કથા ત્રણ ભાગવત આવે છે ભાગવતમાં એક નારદના મુખેથી એક ભગવાન સુખદેવજીના મુખેથી અને એક ગૌકર્ણના મુખેથી ગૌકર્ણ એમાં આમાં એ જીવતા સાંભળે એને પણ મોક્ષ મળે મર્યા પછી પિતૃ સાંભળે એને મોક્ષ મળે ગૌકર્ણે મરેલા પાછળ કરી એના ભાઈ ધંધુકારીને મોક્ષ દેવરાવવા માટે કે એને ગયાજી ગયા અને એને મોક્ષ ન મળ્યો અને પછી એને આ દેશના સંતો એમ કહે કે હે ભાઈ તું જ તારા મુખેથી ભાગવત કથા તારે આંગણે પણ કે એને બેહાડવો ક્યાં કે વાહડામાં વાહડો ખોલજે એની કાતળીમાં પિતૃ બેહે અને મહારાજ પરીક્ષિત ગંગાના તટ ઉપર ખુલ્લે આમ બેઠા અને ભગવાન સુખદેવજીએ 7 દિવસ એમની સાથે એ ચર્ચા કરી એને પણ નષ્ટો મોહ પછી એને કોઈ પ્રકારનો મોહ ન રહ્યો મૃત્યુનો ડર ન રહ્યો હવે આપણે નક્કી કરવાનું છે કે પંખા હેઠળ બેઠા બેઠા સાંભળવી છે કે પછી વાહડાની કાતળીમાં ગળીને સાંભળવી છે અને આ કાતળીઓમાં આપણે ન હમાઈ આપણા પિતૃને આપણે પગે લાગો કે આવા વાહડામાં હમાઈએ કે હવે આપણે કવડા કેટલા ફૂટના છે એક જણો સોથા માળેલી પીડ્યો ને ભોખ દીને હેઠો આવ્યો ભાઈ તો તો 3-4 જણા દોડીને આવ્યા ને ઓલો ધોળ ખખેરીને ઊભો થઈ ગયો એટલે ઓલા ફોન મીડિયા કરવા 2 એમ્બ્યુલન્સ મોકલો તાત્કાલિક મોકલો ઓલો કે ભાઈ કાંઈ એમ્બ્યુલન્સ ના તમે મને લાગ્યું જ નથી હું કામ એમ્બ્યુલન્સ મગાવો છો ઓલો કે તને ન લાગ્યું તું જેની માથે પડ્યો આ ટળી ગયા તારા બાપ હવે એ વાહડામાં હમાઈ ડો એ ઘરે 8-8 ને ઉપાડી લેતો હોય આ કથા છે એ મૃત્યુનો ડર ના આવે કથા તમે વ્યવસ્થિત આ સાંભળી લ્યો અને પ્લેનમાં જતા હોય પાયલોટ એમ કહે કે હવે આ મારા હાથની કોઈ વાત નથી પ્લેનના એન્જિન બે બંધ થઈ ગયા છે અને અહીંયા હવે દરિયામાં પડીએ પહાડમાં પડીએ એ સાહેબ ભાગવત સાંભળી ગયેલો હોય ને એનો અહીંયા થડકોય ન ખાય અને બીજા એ મર્યા તો અહીંયા કૂદીને તારા પડાય એકલા બેટા અમારે શું થયું એ જી આજ વાગ્યા છે એ વધાયું કે રાજીઓ પાવા રે
مانا هادي
आज वाग्या छे वधायू तेरा